नमस्कार विद्यार्थी मित्रों, समाजशास्त्र में प्रकरण त्रण सामाजिक व्यवस्था और सामाजिक रचनातंत्र। तो विद्यार्थी मित्रों, सौ प्रथम हूँ तमने आ प्रकरण जो हेडिंग है समझ आपीश। प्रकरण ना नाम जो ख्याल आ जाए तो एनी अंदर रहेली जो माहिती है ये समझवामां सरल थी जाए। तो आ त्रीजा पाठनु नाम छे सामाजिक व्यवस्था अने सामाजिक रचनातंत्र। आ पाठनी अंदर बे शब्दोनो समावेश थाय छे, सामाजिक व्यवस्था अने सामाजिक रचनातंत्र। सामाजिक व्यवस्था ने समझवा माटे तमे केटलीक वखत घरनी अंदरना सभ्योने बोलता सांभळ्या हशे के आजे हूँ जे प्रसंगमां गई हती ते प्रसंग में बराबर व्यवस्था न होती अथवा तो व्यवस्था अभाव होतो। जयरे बोले छे त्यारे अपना मन में प्रश्न थाय छे कि कई व्यवस्था की बात है, शू थयु हशे, तो आ व्यवस्था एटले शू। तो व्यवस्था एटले मानवीनी जरूरियातनी पूर्ति। हवे अपना घर में कोई सभ्य आवुं बोले कि व्यवस्था बराबर न होती तो तरत ज आपने लाइट थई जशे कि आमने जे जरूरियात हती जे ते वस्तु तेने योग्य समये नथी मळी, एटले ज व्यक्ति एवुं बोले छे कि त्यां बराबर व्यवस्था न हती। ज्यारे आपणी बधी जरूरियातनी पूर्ति योग्य समये थई जाय त्यारे आपणे एम कहेता होईए छीए कि त्यां सरस व्यवस्था हती। तो सामाजिक व्यवस्था ने अपने जरूरियातनी पूर्ति द्वारा समझीशुं। हवे अपना समाज में विविध जरूरियातोनी पूर्ति करवा माटे समाज में जुदी जुदी संस्थाओ स्थापायेली छे। जेम के कुटुंब संस्थानी वात करीए आपणे, तो कुटुंब संस्था आपणी कई जरूरियातोने संतोषे छे? तो कुटुंबमां बाळकोनो जन्म थाय छे, पछी बाळकोनुं रक्षण पोषण तेने प्रेम होफ ए बधु कुटुंबमां ज मळे छे। कुटुंबमां ज संस्कारनुं सिंचन थाय छे अने कुटुंब द्वारा ज आपणी बधी ज जरूरियात संतोषाय छे। तो आ वात थई कुटुंब संस्थानी। हवे तमारे शिक्षणनी जरूर छे तो तमे कई संस्था पासे जशो? तो शाळामां जशो ने। आ शाळा ए शैक्षणिक संस्था छे। तो शिक्षण पूर्ति माटे कई संस्था गोठवायेली छे? तो शाळानी व्यवस्था छे। हवे आपणे जोईए के लग्न संस्था, धार्मिक संस्था, आर्थिक संस्था, राजकीय संस्था, आ बधी ज संस्था ए पोतानुं कार्य करीने आपणी जरूरियातनी पूर्ति करे छे। एटले ज आपणे कहीए छीए के आ संस्थानी व्यवस्था बराबर छे के बराबर नथी। જ્યારે વ્યવસ્થા યોગ્ય હોય તો તે સંસ્થાને આપણે બિરદાવીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, તમને સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ બરાબર સમજાઈ ગયો હશે। તો હવે આપણે પાઠની અંદર રહેલો જે બીજો શબ્દ છે સામાજિક રચનાતંત્ર એની વાત કરીએ। તો રચના એટલે શું? તો રચના એટલે જુદા જુદા ભાગોની પદ્ધતિસરની ગોઠવણી। रचना करवी, कोई वस्तु ने बनावी, जो भाग जुदा जुदा पड़ेला होय तो एने रचना कहेवाय नहीं। ज्यारे ए जुदा जुदा भागोनी व्यवस्थित गोठवणी थाय त्यारे तेने आपणे रचना थई छे एम कहीए छीए। तो विद्यार्थी मित्रों, रचना बे प्रकारनी होय छे, एक भौतिक रचना अने बीजी सामाजिक रचना। तो भौतिक वस्तु की रचना कई रीते थाय? तो आपणे मोटर एटले के कारनी रचना करवी छे। तो कारनी रचना करवा माटे मशीन, व्हील, स्टीयरिंग, सीट, ग्लास जेवा विविध भागोनी जरूर पड़े छे। आ बधी वस्तु अलग अलग पड़ेली होय तो तेने आपणे मोटर अथवा तो कार कहीशुं नहीं। પણ તે વિવિધ ભાગોને વ્યવસ્થિત રીતે ગોઠવણ કરીએ તો જ કારની રચના થાય છે, કાર બને છે। બીજું ઉદાહરણ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો,
કે મકાનની રચના કરવી છે તો એક બાજુ રેતી પડેલી હોય, સિમેન્ટ પડેલો હોય, ઈંટો પડેલી હોય, પાણીની ટાંકી ભરેલી હોય તો તેને મકાનની રચના કહેવાતી નથી. પણ આ બધી જ વસ્તુઓનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે ત્યારે જ મકાનની રચના થાય છે. હવે બીજી છે સામાજિક રચના. તો ભૌતિક વસ્તુની રચનાની જેમ સામાજિક રચનામાં પણ કુટુંબની રચના કરવી છે. તો કુટુંબની રચનામાં પતિ પત્ની, માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, પુત્ર પુત્રી આ બધા જ લોકોનો સમાવેશ થાય છે ત્યારે જ કુટુંબની રચના થાય છે. હવે શાળાની રચના કરવી છે તો તેમાં પણ આચાર્ય, શિક્ષક મિત્રો, ક્લાર્ક, વિદ્યાર્થીઓ, પટ્ટાવાળા વગેરે લોકો એકબીજા સાથે યોગ્ય રીતે જોડાય ત્યારે શાળાની રચના થાય છે. તો આપણે આ પાઠના સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર એ બંને શબ્દોની વાત કરી. તો વિદ્યાર્થી મિત્રો, તમને બરાબર સમજ પડી ગઈ હશે. હવે તો હવે આપણે આગળ વધીએ. સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સમાજશાસ્ત્રીઓએ માનવ શરીર સાથે જોડેલો છે. તેમણે માનવ શરીર સાથે આ પાઠની સરખામણી કરેલી છે કે સમાજમાં જેમ વ્યવસ્થા છે તેમ માનવ શરીરમાં પણ વ્યવસ્થા છે. જેમ માનવ શરીર જુદા જુદા ભાગોનું બનેલું છે તેમ સમાજ પણ જુદી જુદી સંસ્થાઓનું બનેલું છે. જેમ માનવ શરીરના વિવિધ ભાગોનું કામ જુદું જુદું છે, દરેક ભાગ તેના કાર્યથી જોડાયેલો છે, તેવી જ રીતે સમાજમાં પણ જેટલી સંસ્થા છે તે તેમના કાર્યથી જોડાયેલી છે. તે પોતાનું કાર્ય કરતી જાય છે અને સમાજ સાથે જોડાયેલી છે, સંકળાયેલી છે. શરીરના અંગો પણ એવી જ રીતે પોતાનું કાર્ય પણ કરે છે અને સમાજ સાથે જોડાયેલા છે. હવે આપણે સામાજિક વ્યવસ્થાની જે વ્યાખ્યા છે એને સમજવાનો પ્રયત્ન કરીશું. આ સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા ટાલકોટ પાર્સન્સે આપેલી છે. જ્યારે એક માર્ક્સમાં પ્રશ્ન પૂછે કે ટાલકોટ પાર્સન્સે આપેલી સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા જણાવો, તો વિદ્યાર્થી મિત્રો, તમારે ફરજિયાત આ જ વ્યાખ્યા લખવી પડે. પણ આના બદલે બીજી વ્યાખ્યા ના ચાલે. અને આના બદલે એવું કહેવામાં આવે કે સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા જણાવો, તો તમે કોઈ પણ સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા લખી શકો છો. તો અહીં આપણે ટાલકોટ પાર્સન્સે આપેલી જે વ્યાખ્યા છે એ વ્યાખ્યાની સમજ મેળવીએ. તો ટાલકોટ પાર્સન્સ સામાજિક વ્યવસ્થાને વ્યાખ્યા આપતા જણાવે છે કે સામાજિક વ્યવસ્થા એટલે એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા ભાગો દ્વારા બનેલો એક જટિલ સંકુલ. ટાલકોટ પાર્સન્સ આપણને એવું કહેવા માગે છે કે સામાજિક વ્યવસ્થા શું છે, તો તે જુદા જુદા ભાગોની કાર્યાત્મક ગોઠવણી છે. બધા એકબીજા સાથે જટિલ સંકુલ તો બનાવ્યો છે, પણ શેના વડે? તો કાર્યો વડે. કાર્યાત્મક સંબંધોથી જ્યારે વિવિધ ભાગો એકબીજા સાથે જટિલ સંકુલ બનાવે છે ત્યારે તેને સામાજિક વ્યવસ્થા કહેવાય. ટૂંકમાં આપણે એટલું કહી શકીએ કે જ્યારે વ્યક્તિ દરજ્જા પ્રમાણે ભૂમિકા ભજવે છે ત્યારે વ્યવસ્થા જળવાશે. હવે તમને એવો પ્રશ્ન થશે કે ભૂમિકા અને દરજ્જો એટલે શું? તો આપણે પ્રકરણ 2માં એની સમજ પ્રાપ્ત કરી હતી. વિદ્યાર્થી મિત્રો, ફરીથી ટૂંકમાં માહિતી તમને આપી દઉં કે દરજ્જો અને ભૂમિકા એ બંને બરોબર ભજવાય તો જ સામાજિક વ્યવસ્થા જોવા મળે છે. તો સામાજિક દરજ્જો એટલે નિશ્ચિત સમયે નિશ્ચિત વ્યવસ્થામાં વ્યક્તિનું ચોક્કસ સ્થાન. અહીંયા શાળા દરમિયાન એટલે કે નિશ્ચિત સમયમાં મારું ચોક્કસ સ્થાન કયું છે? તો મારું ચોક્કસ સ્થાન છે શિક્ષક તરીકેનું. તો મારો દરજ્જો કયો થયો? તો એક શિક્ષક તરીકેનો.
તો નિશ્ચિત સમયે વ્યક્તિનું ચોક્કસ સ્થાન તેને દરજ્જો કહે છે. હવે હું અહીંથી ઘરે જાઉં તો મારું સ્થાન એ શિક્ષક તરીકે ન રહેતા એક માતા તરીકેનું થઈ જાય છે. તો દરજ્જો એ વ્યક્તિનું સ્થાન દર્શાવે છે. તો તમે અત્યારે મારું લેક્ચર સાંભળી રહ્યા છો, તો તમારો દરજ્જો કયો છે? તો તમારો દરજ્જો શાળામાં એક વિદ્યાર્થી તરીકેનો છે. તો આ દરજ્જાની વાત કરી. હવે ભૂમિકા વિશે આપણે ટૂંકી સમજ પ્રાપ્ત કરી લઈએ. દરજ્જા પ્રમાણે બજાવવામાં આવતી જે ફરજ છે એને ભૂમિકા કહેવામાં આવે. મારો દરજ્જો અત્યારે શિક્ષક તરીકેનો છે તો હું તમને ભણાવું છું, એ મારી ફરજ છે તમને ભણાવવાની. તો તેને કહેવાય ભૂમિકા. તમારે અત્યારે વિદ્યાર્થી તરીકેનો દરજ્જો ધરાવો છો તો ભણવું એ તમારી ભૂમિકા છે. જ્યારે જેવો દરજ્જો હોય તેવી ભૂમિકા ભજવવી પડે છે. તો દરજ્જા પ્રમાણે ભૂમિકા ભજવવામાં આવે ત્યારે સામાજિક વ્યવસ્થા એ બરાબર જળવાય છે એમ કહેવાય. પણ જ્યારે દરજ્જા પ્રમાણે ભૂમિકા બરાબર ભજવવામાં ન આવે તો સામાજિક વ્યવસ્થા બરાબર જળવાતી નથી. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વ્યવસ્થાની પ્રસ્તાવના અને સામાજિક વ્યવસ્થાની ટાલકોટ પાર્સન્સે આપેલી વ્યાખ્યા વિશે આપણે સમજ પ્રાપ્ત કરી. હવે આપણે સામાજિક વ્યવસ્થાના લક્ષણો વિશે માહિતી મેળવીશું. તો સામાજિક વ્યવસ્થાના લક્ષણો એ પણ ટાલકોટ પાર્સન્સે જ આપેલા છે. એક માર્ક્સમાં પણ આ પ્રશ્ન પૂછી શકાય કે સામાજિક વ્યવસ્થાના લક્ષણો કોણે આપ્યા છે. તો આપણને તેની ખબર હોવી જોઈએ કે સામાજિક વ્યવસ્થાના લક્ષણો ટાલકોટ પાર્સન્સે આપેલા છે. તેમણે સામાજિક વ્યવસ્થાના ત્રણ લક્ષણો આપેલા છે. એમાં પહેલું છે વિભિન્ન ભાગો વચ્ચે પરસ્પરાવલંબન, બીજું છે સામાજિક વ્યવસ્થામાં સ્થિરતા, અને ત્રીજું છે સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન. તો હવે આપણે એક એક લક્ષણની વિગતવાર સમજ પ્રાપ્ત કરીશું બાળકો. તો પહેલું લક્ષણ વિભિન્ન ભાગો વચ્ચે પરસ્પરાવલંબન. ક્યારેક એક ભાગ હોય તો એને સામાજિક વ્યવસ્થા ન કહેવાય. સામાજિક વ્યવસ્થામાં ઓછામાં ઓછા બે ભાગ હોવા જોઈએ. બેથી વધારે હોય તો ચાલે, આમ બે ભાગોનું જોડાણ હોવું જરૂરી છે. એટલે કે તે બધા ભાગો વચ્ચે પરસ્પરાવલંબન હોવું જોઈએ. આમ પરસ્પરાવલંબન એટલે એકબીજા પર આધારિત. દાખલા તરીકે કુટુંબની રચના. તો કુટુંબની રચનામાં માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, પતિ પત્ની, આવા બધા જ ભાગો એકબીજા સાથે જોડાયેલા છે અને એકબીજા પર આધારિત હોય છે, ત્યારે કુટુંબ બને છે. તો તેનાથી જ સામાજિક વ્યવસ્થા જળવાઈ રહે છે. હવે શરીર રચનાની વાત કરીએ આપણે, કે આંખ એ જોવાનું કામ કરે છે, પગ એ ચાલવાનું કામ કરે છે, કાન એ સાંભળવાનું કામ કરે છે, છતાં પણ એકબીજા પર આધારિત છે. જેમ કે પગથી આપણે ચાલીએ છીએ પણ નીચે કાંટા છે કે કાંકરા છે કે ખાડો છે તે જોવાનું કામ તો કોણ કરે છે? આંખ જ કરે છે. આમ બંનેનું કાર્ય સ્વતંત્ર છે પણ બંને એકબીજા પર પરસ્પરાવલંબિત છે. આવી રચના થાય તો જ સામાજિક વ્યવસ્થા બરાબર જળવાય તેમ કહેવાય. તો અહીં આપણે પ્રથમ લક્ષણની વાત કરી. હવે આપણે આગળ વધીએ. બીજું લક્ષણ છે સામાજિક વ્યવસ્થામાં સ્થિરતા. તો સમાજમાં તમારો જે દરજ્જો છે તે દરજ્જા પર તમારે સ્થિર રહેવું પડે, ટકી રહેવું પડે. તે દરજ્જામાંથી તમે જ્યારે ભાગી છૂટવાનો પ્રયત્ન કરો તો તે દરજ્જા પ્રમાણે વ્યવસ્થા જળવાય નહીં. તેવી જ રીતે શરીરના કોઈ એક ભાગનું કાર્ય જે છે તે જેણે કરવું પડે છે. જેમ કે આંખ છે તો એણે જોવાનું કાર્ય જ કરવું પડે છે. દરેક પોતાનું જ કાર્ય કરવાનું હોય છે. જેમ કે સમાજમાં શિક્ષણ મેળવવું હોય તો તમે સ્કૂલ બેગ લઈને બેંકમાં જશો
તો નહીં, મોલમાં જશો તો નહીં. તો શિક્ષણ મેળવવા માટે એક ઓળખ ઊભી કરી છે કે શિક્ષણ મેળવવું હોય તો શાળાએ જવાનું છે. શાળાની ઓળખ એનો દરજ્જો છે અને દરજ્જા પ્રમાણે ભૂમિકા ભજવવી પડે છે અને તે પોતાની ભૂમિકા ભજવવા માટે સ્થિર છે. તમે શાળામાં જાઓ તો તમને શિક્ષણ મળે, તેવી જ રીતે આર્થિક વહીવટી કામ કરવા માટે બધા બેંકમાં જાય છે. દરેકની ઓળખ ઊભી કરેલી જ હોય છે, આ કાર્ય આ જગ્યાએ જ થાય છે. તેવી જ રીતે આપણા શરીરમાં અમુક કાર્ય અમુક અંગો જ કરી શકે છે. આવી એક પર્સનલ ઓળખ ઊભી થાય છે અને પોતાના સ્થાન ઉપર પોતાના દરજ્જા ઉપર સ્થિર રહે તો ત્યારે જ વ્યવસ્થા બરોબર જળવાય છે. એ પછી આપણે આગળ વધીએ. ત્રીજો મુદ્દો છે સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન. તો પરિવર્તન એ સંસારનો નિયમ છે. સમાજમાં પરિવર્તન આવ્યા જ કરે છે. અત્યારની જ પરિસ્થિતિ લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, કે સમાજમાં કેવું શાંતિથી બધું કાર્ય ચાલતું હતું, બોર્ડની પરીક્ષા ચાલતી હતી અને અચાનક જ સમાજની અંદર પરિવર્તન આવ્યું. આ COVID-19 કોરોનાના વાયરસના કારણે એની અસર આપણા સમાજની દરેક સંસ્થા પર પડી. સમાજમાં પરિવર્તન આવે ત્યારે પણ સમાજે તેમાં ટકી રહેવા સ્થિર રહેવું પડે. આવા પરિવર્તનના સમયમાં ફરજ ચૂક્યા વગર સ્થિરતાથી ટકી રહેવું જરૂરી છે. અત્યારે કોરોનાના સમયમાં પણ સર્વે પોતાની ફરજ બજાવી રહ્યા છે. તો પરિવર્તન સાથે ચાલવું જરૂરી છે અને વાતાવરણ સાથે અનુકૂલન સાધવું જરૂરી છે. તો પરિવર્તન સાથે આપણે ચાલીએ તો જ આ વ્યવસ્થા જળવાઈ રહે છે. તો અહીં આપણે સામાજિક વ્યવસ્થાના લક્ષણોની વાત કરી. કેટલીક વખત ટૂંકનોંધ સ્વરૂપે સામાજિક વ્યવસ્થાના લક્ષણો એ પૂછાતા હોય છે. તેમાં આ ત્રણ લક્ષણોનો સમાવેશ થાય વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આગળ સામાજિક વ્યવસ્થાના પાસાઓ એની વાત કરીએ. તો આ સામાજિક વ્યવસ્થાના પાસાઓ ચાર છે. પહેલું છે ઉપજૂથો, બીજું છે ભૂમિકાઓ, ત્રીજું છે સામાજિક ધોરણો અને ચોથું છે સાંસ્કૃતિક મૂલ્યો. તો કેટલીક વખત ટૂંકા પ્રશ્ન સ્વરૂપે પૂછાય કે સામાજિક વ્યવસ્થાના પાસાઓ કેટલા છે અને કયા કયા. તો સામાજિક વ્યવસ્થાના પાસા ચાર છે, ઉપજૂથો, ભૂમિકાઓ, સામાજિક ધોરણો અને સાંસ્કૃતિક મૂલ્યો. તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે આ ચાર પાસા એના દ્વારા જ સામાજિક વ્યવસ્થા પોતાના ધ્યેય સુધી પહોંચે છે. તો હવે આપણે એક એક સામાજિક પાસાની વાત કરીશું વિદ્યાર્થી મિત્રો. તો સૌ પ્રથમ આપણે ઉપજૂથો, કે સામાજિક વ્યવસ્થા એ અનેક જૂથોની બનેલી છે અને આ દરેક જૂથને પોતાનું પેટા જૂથ હોય છે. કોઈપણ ઉપજૂથ એ જૂથના પેટાભાગ રૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કે પેટા ઉપજૂથ કહેવામાં આવે છે. કેટલીક વખત ટૂંકો પ્રશ્ન પૂછાય કે ઉપજૂથ કોને કહેવાય, તો એની અંદર આ વ્યાખ્યાનો સમાવેશ થાય કે કોઈપણ ઉપજૂથ જૂથના પેટાભાગ રૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કે પેટા ઉપજૂથ કહેવામાં આવે છે. વ્યક્તિઓ અનેક ઉપજૂથોમાં વિવિધ પ્રકારના સામાજિક સ્થાનો ધરાવે છે અને આ સ્થાનોને આધારિત તેમણે વિવિધ ભૂમિકા ભજવવાની હોય છે, વિવિધ આંતરક્રિયા કરવાની હોય છે. આમ જૂથ અને ઉપજૂથ એ બંનેનો ખ્યાલ એ સાપેક્ષ છે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ વિદ્યાર્થી મિત્રો, કે ભારતને એક જૂથ તરીકે લઈએ તો એની અંદર આવેલા જે વિવિધ રાજ્યો છે, ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, એને આપણે ઉપજૂથો કહીશું. હવે ગુજરાતને આપણે જૂથ તરીકે લઈએ તો એની અંદર આવેલા જે જિલ્લાઓ છે, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, એ ઉપજૂથો છે. હવે મહેસાણા જિલ્લાને એક જૂથ તરીકે લઈએ તો એની અંદર આવેલા તાલુકાઓ જેમ કે વિજાપુર એ એના ઉપજૂથ કહેવાય.
અને વિજાપુરને તાલુકા તરીકે લઈએ તો એની અંદર રહેલા જે ગામડાઓ છે એને ઉપજૂથ તરીકે ઓળખવામાં આવે છે। એવું બીજું ઉદાહરણ પણ છે કે જો કોઈ એક શાળાને જૂથ તરીકે ઓળખીએ તો તેના જે વિદ્યાર્થીઓ છે, શિક્ષકો છે, વહીવટી કર્મચારીઓ છે, સેવકગણ છે વગેરેને તેના ઉપજૂથો કહેવામાં આવે છે। આમ જૂથ અને તેના ઉપજૂથનું દરેકનું ચોક્કસ સ્થાન હોય છે। તો આ વાત કરી આપણે ઉપજૂથની। હવે બીજો મુદ્દો છે ભૂમિકાઓ। તો સામાજિક વ્યવસ્થામાં વ્યક્તિના વિવિધ દરજ્જાઓ હોય છે અને આ દરજ્જાના સંદર્ભમાં સામાજિક ધોરણો પ્રમાણે વ્યક્તિ જે કાર્યો કરે છે એને ભૂમિકા કહેવામાં આવે છે। કેટલીક વખત ટૂંકો પ્રશ્ન પૂછાય કે ભૂમિકા કોને કહેવાય, તો દરજ્જાના સંદર્ભમાં સામાજિક ધોરણો પ્રમાણે વ્યક્તિ જે કાર્યો કરે છે તેને ભૂમિકા કહેવામાં આવે છે। અને એટલા માટે જ ભૂમિકા એ દરજ્જાનું વર્તનલક્ષી પાસું છે। જેવો તેનો દરજ્જો તેવી તેની ભૂમિકા। દાખલા તરીકે શાળામાં આચાર્ય શાળાનું સંચાલન કરે, શિક્ષકો ભણાવે, વિદ્યાર્થીઓ ભણે, વહીવટી કર્મચારી કાર્યાલયનું કામ કરે અને સેવકગણ એ સેવાનું કામ કરે, તો આ વિવિધ કાર્યો એમની ભૂમિકાનો નિર્દેશ કરે છે। તો અહીં આપણે બીજો મુદ્દો ભૂમિકા એના વિશે સમજ પ્રાપ્ત કરી, એ પછી આગળ વધીએ। ત્રીજો મુદ્દો છે સામાજિક ધોરણો। તો સામાજિક ધોરણો સામાજિક વ્યવસ્થાની રચનાનું એક અગત્યનું પાસું છે। અહીંયા આ સામાજિક ધોરણો એને સરળ ભાષામાં આપણે નિયમો કહીએ છીએ। આ સામાજિક ધોરણો એ વ્યક્તિનું વર્તન નક્કી કરતા માપદંડો છે। આ માપદંડો જ વ્યક્તિના વર્તનની યોગ્યતા અને અયોગ્યતાનું સ્પષ્ટીકરણ કરે છે। જેમ કે શાળામાં શાળાના નિયમો હોય, સોસાયટીમાં સોસાયટીના નિયમો હોય અને કોઈ સંસ્થા હોય તો એ સંસ્થામાં એ સંસ્થાના નિયમો હોય છે। આ વિવિધ સંસ્થાના નિયમો દ્વારા જ વ્યક્તિના વર્તનને નિયંત્રણ કરે છે। નિયમો દ્વારા જ ખબર પડે છે કે વ્યક્તિનું વર્તન યોગ્ય છે કે અયોગ્ય। જો સામાજિક ધોરણો ન હોય તો વ્યક્તિનું વર્તન કેવું છે એ ખબર પડે નહીં। જો નિયમો પ્રમાણે વર્તન થાય તો તે વર્તન યોગ્ય છે એમ કહેવાય, અને નિયમો પ્રમાણે વર્તન ન થાય તો તે વર્તન અયોગ્ય છે એમ કહેવામાં આવે છે। આમ વ્યક્તિ ઉપર નિયંત્રણ રાખવા માટે અને સમાજની વ્યવસ્થા જાળવવા માટે આ સામાજિક ધોરણો જરૂરી છે। તો અહીં આપણે સામાજિક ધોરણોની વાત કરી વિદ્યાર્થી મિત્રો। એ પછી ચોથો મુદ્દો છે સાંસ્કૃતિક મૂલ્યો। તો સાંસ્કૃતિક મૂલ્યોની વાત કરીએ આપણે બાળકો, કે સામાજિક વ્યવસ્થામાં વ્યક્તિ જે વર્તન કરે છે તેનું મૂલ્યાંકન સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા થતું હોય છે। આ સાંસ્કૃતિક મૂલ્યો એ સામાજિક ધોરણનું જ એક ઉચ્ચ સ્વરૂપ છે। સામાજિક ધોરણોમાં કાયદા, કાનૂન અને કોઈ સંસ્થાએ બનાવેલા જે નિયમો છે એનો સમાવેશ થાય, અને આ સાંસ્કૃતિક મૂલ્યોમાં સમાજે બનાવેલા જે નિયમો છે એનો સમાવેશ થાય છે। દાખલા તરીકે શાળામાં શાળાના આચાર્યશ્રીએ પ્રામાણિકતાથી અને પારદર્શકતાથી શાળાનું સંચાલન કરવું જોઈએ, શિક્ષકોએ નિષ્ઠાપૂર્વક કાર્ય કરવું જોઈએ, વિદ્યાર્થીઓએ નમ્રતાથી વર્તન કરવું જોઈએ, તો આ બધા જ સાંસ્કૃતિક મૂલ્યોના ઉદાહરણો છે। આમ સાંસ્કૃતિક મૂલ્યો દ્વારા પણ વ્યક્તિના વર્તનને નિયંત્રણમાં રાખવામાં આવે છે અને સમાજની વ્યવસ્થાને જાળવવા માટે તે જરૂરી છે। તો આપણે અહીં સામાજિક વ્યવસ્થાના પાસાની સમજ પ્રાપ્ત કરી, જેમ કે ઉપજૂથો, ભૂમિકાઓ, સામાજિક ધોરણો, સાંસ્કૃતિક મૂલ્યો। જ્યારે આ ચારેય પાસા ભેગા થાય છે ત્યારે સામાજિક વ્યવસ્થાને શું મળે છે, તો પોતાનું નક્કી કરેલું ધ્યેય પ્રાપ્ત થાય છે।
જ્યારે સમાજને પોતાના ધ્યેય સુધી પહોંચવું હોય તો તેણે પોતાની અંદર રહેલા આ જે ચારેય પાસા છે એ ચારેય પાસાની જરૂર પડે છે અને ચારેય પાસા પોતાનું વર્તન જો નિયમો પ્રમાણે કરે અને યોગ્ય ફરજો બજાવે ત્યારે સમાજ તે ધ્યેય સુધી પહોંચવામાં મદદ કરે છે। આવી રીતે સામાજિક વ્યવસ્થા ટકી રહે છે। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પ્રકરણની અંદર સામાજિક વ્યવસ્થા એ મુદ્દાની ડિટેલમાં સમજ પ્રાપ્ત કરી, તો તમને એની બરોબર સમજ પ્રાપ્ત થઈ ગઈ છે।